हर महादेव। आ जाओ लोग ना चक्कर में सू सू था। વેલકમ બેક ટુ માય ન્યુ વ્લોગ। તો આજે આવ્યા છું રાપર, રાપર કેમ આવ્યા છે કારણ કે વિશેષ ફળની વાત હતી। આ ગાય આવી ગઈ। રાપર કેમ આવ્યા છે કેમ કે અમારી આ માતાજી હવન છે આજે, તો એના માટે આવ્યા હતા। મારી કોફી માં માખી લાગે છે। હવન તો અત્યારે ચાલુ છે, પણ અમે તો બેસી બેસીને કંટાળી ગયા ને ત્યાં ગરમી પણ બહુ થતી છે, તો અમે અમારી ગાડી કને આવી ગયા ને થોડીક વાર। હાય ગાઈસ, તો અમે હવનમાંથી અત્યારે થોડીક બહાર આવ્યા હતા। બહાર પાણી વાણીની તરસ લાગી હતી મારા ભાઈને, તો પાણી લેવાને અમે અહીંયા ગાડી કને ઊભા છીએ। અંદર હવન તો ચાલુ છે, પણ હવનમાં ઘણા બધા આમ રિલેટિવ્સ ને બધા મળે છે, તો જરા લો તો આમ લોગ ઉતારી નથી શકતો, પણ હું થોડી ઘણી ક્લિપ નાખીશ હવનની ને એની, ને જોઈએ શું થાય આગળ જોતા। બાકી કાંઈક ને કાંઈક લોગ તો બનાવી નાખીશ, કેમ કે તો ચલીએ શરૂ કરતે હૈ। તો ગાઈસ, અહીંયા અમે ઊભા હતા ને હવે અંદર કંઈક હવનનો ચડાવો કે એવું કંઈક બોલાય છે, તો એ કંઈક જોવા જેવું છે। તો હાલ જાશો હવે અંદર? હા બે ના પાડે છે, પણ મારે ખબર નહીં અંદર જવું છે, જોવું છે શું હાલે છે શું નહીં। એ રહા નહીં જાતા, તડપી એસી હૈ ના, નહીં નહીં સોકે સોકે સોકે। કંઈક ચડાવો હાલે છે, 500 ને 1 રૂપિયા, 1000 ને 1 રૂપિયા, ને 1100 રૂપિયા, ને એવું કંઈક હાલે છે અંદર। હે મારો ભાઈ કે મારું નામ બોલે, જાઓ એને એને જરાય નથી ગમતું મારો લોગમાં આવવા માટે, પણ હું એને ગળે ગળે લઈ, એ થોડોક શરમાય છે, એ થોડોક છે ને શરમી લો જરાક। બાબુ હાય હાય બોલ દે, હાય એ વાંધો નહીં, જરાક છે ને એસ્થેટિક છે એટલે જરાક એને મજા ના આવે આવી નાની મોટી ચીજ। ચાલો હવે જાય હાલ કર, ચાલો હવે જઈને જોઈએ શું છે અંદર શું હાલે છે। આ જો કેવા કટારા ભરી ભરીને આવ્યા છે અંદર, ખબર નહીં હવે અંદર બેસવાની જગ્યા હશે કે નહીં, અમે અમારી જગ્યા મૂકીને તો આવ્યા હતા, જોઈએ હવે જઈએ, હાલો મળીએ અંદર। 4100 રૂપિયા મહાદેવ। આ જો લોગ ના ચક્કરમાં શું શું થયા છે, સીડી ઉપર પોદરા હતા, ને આ જો લપટી ને પડે વચ્ચે ધ્યાન લોગ માં હોય છે, ને નીચે અહીંયા મંદિર માં ચડતા જ પેલા શું શું એ કાઢું આવે। હાય ગાઈસ, તો હું આ કથા બથા તો કથા સોરી શું હતો હવન હવન માતાજી અમારા હવન અને બધું ચાલતું હતું ને એ ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે, તો અમે વિચાર્યું કે આજે રાપર, મેં તો કીધું નથી કે હું રાપર આવ્યો છું, નહીં કીધું તું હા તુમસે ના હો પાયેગા, તો ખબર નહીં મેં કીધું તું કે નહોતું કીધું કે અમારા માતાજી આવવા નહોતા એટલે હું રાપર આવ્યો છું,
તો રાપર આયા હોય ને આ નાગેશ્વર તળાવે ના આવી એવું તો બને જ નહીં. તો અત્યારે ફ્રી હતા, અમે કાંઈ કામ નહોતું, અમારું તો અમે કાંઈ કામ નથી. અમે તો અમે મારા બધા વ્લોગમાં અમે જ્યાં પણ જઈએ ક્યાંય પણ જઈએ, બધા નહીં એટલે થોડા ઘણા ને જે મને ઇન્સ્ટામાં ફોલો કરતા હશે એને એને ખબર હશે કે હું ક્યાંય પણ જાઉં તો હું મારા વ્લોગમાં કે મારી સ્ટોરીમાં કે ગમે ત્યાં એક મંદિર તો હોય જ. તો અમે અહીંયા રાપરના નાગેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ. તો અમે વિચાર્યું છે કે તમને દેખાડું મંદિર નહીં બધું થોડીક વાર રહીને. અમે વિચાર્યું છે અમે જો અહીંયાથી અત્યારે આવ્યા છીએ, સામે ગેટ દેખાય છે ને એક, તો ત્યાંથી આવ્યા છીએ અને ત્યાંથી કરીને હવે આખો રસ્તો છે આખો ગોલ તમને દેખાતો છે, ઓ જાય છે જાય છે જાય છે અને પાછા અમે મંદિર અહીંયા આવશું. તો એક આંટો મારી આવી અને પછી તમે અંદર દેખાડું મંદિર, મોટી શિવ પાર્વતી ભગવાનની મૂર્તિ છે તે તમને દેખાડું. મળીએ હાલ. કહો છો કેવા જૂના જમાનાના ઘર ને એ છે, એકદમ આપણે આમ પહેલાંના જમાનાની એમ યાદ આવી જાય એવું. એમ તો રાપર હજે ઘણી તરક્કી કરી છે પણ આમ હું એ નાનો હતો ને ત્યારે અહીંયા આવ્યો હતો તો એના કરતાં ઘણું રાપર સારું આમ તરક્કી કરી લીધું છે. અચ્છા મારે બચાવવું છે તરક્કી કેવા શું કહેવાય લોકેશન દેખાય છે. તો વચ્ચે આમ ફરતા જશું ને આમ ફોટા પાડતા જશું ભેગા ભેગા. કા ફોટા પાડવા તો આવ્યા. તો મળીએ હાલો. ફાઇનલી અડધો ચક્કર પૂરો થઈ ગયો છે અને સારું છે અહીંયા વચ્ચે એક બગીચો છે તો અહીંયા બેસન જગ્યા મળી છાયામાં. નકર અહીંયા એવો તડકો છે તમે જોઈ શકો, ઓબાજી આવે છે ઓ સાઈડ જે છોકરાઓ ફરે છે ને એની ઓ સાઈડથી અમે આવ્યા છીએ અને સામે દેખાય ત્યાં ગેટ છે ને અહીંયા પણ હાઈવે ઉપરથી ડાયરેક્ટનો ગેટ છે. નાગેશ્વરનો બગીચો કે એવું પણ કહી શકાય. સારું છે અહીંયા થોડીક વાર હવે બેસશું ને પછી ચક્કર મારશું. અત્યારે અમે ક્યારે પાછા ચક્કર મારવા આવ્યા છીએ, અત્યારે વાગ્યા છે દેખાતું નહીં હોય તમે જોઈ શકો છો, અત્યારે 1:20 થઈ છે. તો હવે ત્યારે કેવો તડકો હતો તમે વિચારી લો અને એવા તડકામાં અમે ચક્કર મારવા આવ્યા છીએ. મંદિર ને એ બધું બતાવું. મળીએ. હાય ગાઈસ, તો આઈ હોપ તમને દેખાતો હશે વિડિયો. તો હવે અમારા બે ભાઈને ફોટા પાડવા છે, ત્યાં ફોટા પાડી દઉં અને ગમે તેમ કરીને હું તમને દેખાડું મેં કઈ રીતે આ એંગલ બનાવ્યું છે. અહીંયા કને તમે આ જોઈ શકો છો, મેં આ રીતે અહીંયા મોબાઈલ બે શું કહેવાય દાળની વચ્ચે રાખ્યો છે ને બનાવ્યો છે. નાઇસ. પેલા કરણ્યા પેલા થઈ હવે નથી થતો. હાલે આના તો અહીંયા નથી થતું. કરે કરે જવા દે. હા હા જવા દે ઉલટું.
ગજબ બેઇજ્જતી હે હાલ તો ભાઈ અહીંયા હિચકા નાખ તો હાલો હિચકા વિચકા ખાઈ ગરમ હશો હે બાકી ગામડામાં મોત તો છે ક્યાં કરે ને ગામડામાં મોત છે કે નથી હે કે થોડીક છે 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 મોજ ઘણી છે ગામડામાં હાલો મળીએ આમાં જ મોજ કરતા રહેશું આમાં જ નવા નવા લોગ નાખતા રહેશું એટલે મળીએ એટલે લોગ ખતમ નથી થતો પણ હવે મંદિરે ડાયરેક્ટ મળશે હવે તો લગભગ અહીંયા નથી ઓકે શું ભલે હાલો તો મળીએ આપણે ડાયરેક્ટ મંદિરે ફાઇનલી ગાઈસ એક આખો આ નાગેશ્વર તળાવનો એક રાઉન્ડ આખો પૂરો થઈ ગયો છે અને ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છીએ ને હવે બોલાતું પણ નથી હવે તમને મંદિર દેખાડું એક મોટી મૂર્તિ છે શિવ પાર્વતી ભગવાનની એક મંદિર છે એક શનિદેવનું મંદિર છે નહીં એ બધું તમને બતાવું જુઓ આ જોઈ શકો છો ગાઈસ કેવડી મોટી મૂર્તિ છે આ શ્રી પાર્વતી ભગવાનની અને એની બાજુમાં જ આ નાગેશ્વર મહાદેવનું મંદિર છે એ પણ તમને દેખાડું અહીંયા બધા વનભોજન કરવા માટે આવે છે તમે જોઈ શકો છો અહીંયા મસ્ત છાયામાં પીપળાના છાયામાં બધા લોકો ખાવા આવે છે અમે પણ પેલા જાતા હતા પણ પેલા આપણે નંકા હતા નાની ની બધા નતા જતા ઘેર જ જતા હતા પેલા અમે નંકા હતા ને ત્યારે અમે જતા હતા આ લોકો અંજાર કે એમાં રહેતા અંજાર રહેતા હતા ત્યારે જતા હતા જોઈ શકો છો મહાદેવ નાગેશ્વર મહાદેવ મંદિર અહીંયા એક આટલું આ પોઈન્ટ બનાવ્યું છે જ્યાંથી તમે તળાવ કે એ બધું આ બધું જોઈ શકો છો તળાવ બળાવ બધું કાંચપો અહીંયાથી મને લાગે માછલીઓને અને ખાવાનું દેતા અને આ બાજુમાં જ આ જોઈ શકો તમે શનિદેવનું મંદિર છે ને હનુમાન ભગવાનની નાની મૂર્તિ છે આ મંદિર પણ અત્યારે બહુ સારું થઈ ગયું પહેલાં આવડું બધું સારું હતું નહીં પણ હવે ઘણું સારું થઈ ગયું આ પણ એક શીતલા માતાજીનું મંદિર છે અને બસ આટલું છે ને અહીંયાથી પછી એક્ઝિટ છે અહીંયાથી ઉતરીને જાશું હવે કેમકે ત્યાં જમણવાર સ્ટાર્ટ થઈ ગયું છે અને હવે નીચે જોઈને હાલવું પડશે ક્યાંક પાછો ગોધરા ગોધરામાં ક્યાંક પગ આવી જશે તો હવે જમણવાર સ્ટાર્ટ થઈ ગયું છે ત્યાં મારો પપ્પાનો ફોન આવ્યો તો જમણવારમાં તો કોઈ દેરી ના કરાય ચાલો ખાઈએ અને બહુ ભૂખ લાગી છે ચાલો ખાઈને મળીએ પાછા હવે જમીને અમે નીકળી તો ગયા હતા અહીંયાથી પણ હવે ખબર નહીં મને મમ્મીને ક્યાંક હાલા ગયા છે કે મારા મોટી મમ્મીના ઘરે તો હવે મને એ ઘર નથી મળતું યહી નહીં અભી ઓર સુનિયે પોલીસ ચોકી કણ તો જાય છે કેવાનું મન તો થાય છે કે પોલીસને કે છોડી દે પણ હવે ગોતીથી લાઈવ લોકેશન મંગાવ્યું છે હવે એ આવે એટલે ખબર પડે ક્યાં જવાનું છે હવે એટલે અમે ફરી છીએ રાપરમાં ફરતા નથી હેરાન થાય
टेंशन नहीं लेने का अपू ने है ला मन लागे आ रस तो सारो से आ रस्ते से जासु तो आ गया है आ डालो जो ही आलो गोते से थी हमें थोड़ी को आराम करयो अबे दादा हमारा का प्रोग्राम से तमे दादा जाई थी पाछा बड़ा वाट जो है और पाछे यहां गाड़ी उभी चालो I am sorry, Babu. मतलब अबे दर्शन थी गया से ने बस अबे निकलवान तैयारी से तो मलिया અમે ઘરે આવી ગયા છીએ કેટલો મોટો સફર હતો અને બહુ થાકી ગયા છે હું તો ગાડીમાં સૂઈ ગયો હતો અને તરત જ અત્યારે ઉઠ્યો હજી મૂકવા આવવાનું છે ઘરે હજી તો એને ઘરે મૂકવા જવાના છે એમ સલાહ એ દુઃખ કાંઈ ખતમ નહીં હોતા બે આવું તો રોકાઈ જાવ એક દિવસ રોકાતા નથી હું ભાઈ એને ઘરે મૂકવા જવા પડશે તો આ તમને લોગ ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી નવા નવા લોગ આવતા રહેશે આવશે ને કરો નવા નવા લોગ આમ જ આવતા રહેશે બસ સપોર્ટ કરતા રહેશે મળીએ